હલો મિત્રો, સ્વાગત છે તમારું બેડિયાગીર વ્લોગ ચેનલમાં। તો આજે આપણે આ M80 1999નું મોડલ છે તેને રિસ્ટોરેશન કરી ન્યૂ કન્ડિશન કરવાની છે। અત્યારે હાલમાં બંધ હાલત છે, પણ થોડું ઘણું રિપેરિંગ અને રિસ્ટોરેશન કરવાનું છે અને કલર કામ અને બોડી કામ થોડું ઘણું છે એ પણ કરવાનું છે અને ન્યૂ કન્ડિશન કરવાની છે, રિસ્ટોરેશન પૂરી ગાડી કરવાની। તો મિત્રો જોતા રહેજો વિડીયો। હવે ગ્રાઇન્ડરથી કલર ઘસવાનું ચાલુ કરી દેવાનું છે। તો આને પેલા કેમિકલ મારી દીધું છે, હવે ગ્રાઇન્ડર દ્વારા કલર કાઢવાનો છે। બધો કલર નીકળી જાય પછી અસ્તર લગાવી દેવાનું છે આખી ગાડીને। અસ્તર લગાવી અને ત્યાર પછી એની ઉપર કલર થશે। તો હવે ગાડીને અસ્તર લગાવી દીધું છે અને પેલું આગળનું જે બોનેટ આવે એને કલર ન લાગે એટલે એને ઘસી નાખવું પડે, કલર એમાં પોપડી કાઢી જાય। આખી ગાડીને કમ્પ્લીટ અસ્તર કરી નાખ્યું છે અને હવે અસ્તર સુકાઈ ગયું છે। હવે કલર ચાલુ કરી દેવાનો છે। તો મિત્રો કલર કામ ચાલુ કરી દીધું છે અને આરસી બુકમાં પણ આ જ કલર બોલતો હતો, એટલે આ કલર મેં પસંદ કર્યો છે। તો જો મિત્રો અત્યારે કલર ચાલુ છે। તો મિત્રો કલર કામ હવે કમ્પ્લીટ થઈ ગયું છે। હવે બધો જ સામાન ફિટિંગ કરવાનો છે। સામાન પણ કોઈ નવો નથી નાખ્યો, જે કાંઈ વસ્તુ છે તેને બધાને રિસ્ટોરેશન કર્યું છે। વ્હીલ બિલ બધું સર્વિસ કરી રિસ્ટોરેશન કરી નાખ્યું છે, જોઈ શકો તમે। તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। મળીશું ફરીથી નવા વ્લોગ સાથે। જય હિન્દ, જય ભારત।